કોઈ પણ એક્સેલ છે, પાવર પોઈન્ટ છે, વર્ડ છે, વિન્ડો ખુલ્લું છે, આ વિન્ડોને બંધ કર્યા વગર આપણે સ્ટાર્ટ મેનુ એટલે કે ડેસ્કટોપ ઉપર જવાનું છે, તો એની શોર્ટકટ કી છે Ctrl+D. Ctrl+D કરો એટલે ડેસ્કટોપ આવી જશે. ફરીથી Ctrl+D કરો એટલે ફરીથી જે પ્રોગ્રામમાં હતા ત્યાં તમે જતા રહે. મિનિમાઇઝની શોર્ટકટ કી થશે Ctrl+D. અથવા તો બીજી એક રીત છે કે કોઈ પણ પ્રોગ્રામ ખુલ્લો છે, અલ્ટર સાથે સ્પેસ મારો અને એન દબાવો. ફરીથી બે રીત છે શોર્ટકટ કી. પહેલી રીત છે Windows+D અને બીજી રીત છે અલ્ટર સાથે સ્પેસ બાર અને એન. આ બંને રીતથી તમે ડેસ્કટોપ ઉપર આવી જશો અને તમારી જે ખુલ્લી વિન્ડો હતી ટાસ્ક બાર ઉપર મિનિમાઇઝ થઈ જશે. થેન્ક યુ.